હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ભયંકર ગરમી માટે ઠંડી ઠંડી મેંગો રબડી ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી બનશે. ઘરમાં નાનાથી લઈને મોટા સુધી બધાને ભાવે તેવી. એકવાર બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે. ખૂબ જ ઓછી સામગ્રીમાંથી અને ઓછા સમયમાં બનીને તૈયાર થશે. તો ચલો મારી સાથે મજેદાર રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલા સુપર ટેસ્ટી સુપર હેલ્ધી મેંગો રબડી બનાવવા માટે એક જાડા તળિયાવાળી કઢાઈ લઈશું. તેમાં 2-3 ચમચી પાણી તળિયે નાખીશું એટલે દૂધ તળિયે ના ચોટે. હવે તેમાં 2 લીટર ફૂલ ફેટ વાળું દૂધ લઈશું. દૂધમાં એક ઉભરો આવવા દઈશું. દૂધમાં ઉભરો આવી ગયો છે તો ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું. એક બાઉલમાં 4 મોટી ચમચી કસ્ટર્ડ પાવડર લઈશું. તેમાં 2 ચમચી રૂમ ટેમ્પરેચર પર હોય તેવું દૂધ ઉમેરીને પાવડરને દૂધમાં સારી રીતના મિક્સ કરી લઈએ. સારી રીતના મિક્સ કરીશું. કોઈ લમ્સ ના રહે તેનું ધ્યાન રાખવાનું. એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે તેને દૂધમાં એક હાથે થોડું થોડું ઉમેરતા જવાનું અને એક હાથે દૂધને હલાવતા જવાનું. થોડું થોડું ઉમેરવાનું, એક સાથે બધું નથી ઉમેરવાનું એટલે દૂધ તળિયે ના ચોટે. ગેસની મીડિયમ ફ્લેમ ઉપર ઘટ થાય ત્યાં સુધી પકાવીશું. હવે આપણે તેમાં 4 મોટી ચમચી મલાઈ ઉમેરીશું. જો તમારે મલાઈ ના નાખવી હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો, તો પણ ટેસ્ટી બનશે. મલાઈને દૂધમાં સારી રીતના મિક્સ કરી દઈએ. જો તમારે અચાનક ગેસ્ટ આવી જાય અને ફટાફટ સ્વીટ બનાવવી હોય તો તમે આ મેંગો રબડી બનાવી શકો. એકદમ સહેલી અને 10 મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. અત્યારે કેરીની સિઝન છે તો જરૂર એક વખત ટ્રાય કરજો. જો તમે કેરીને સ્ટોરેજ કરો છો તો આખું વર્ષ તમને જ્યારે બનાવવાનું મન થાય ત્યારે બનાવી શકો છો. આપણે અડધો કપ ખાંડ નાખીશું. ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો. ખાંડ વધારે ના નાખતા આપણે કેરી નાખીશું એટલે કેરીમાં પોતાની મીઠાશ હોય છે. ખાંડને સારી રીતના મિક્સ કરી દઈએ. તો તમે જોઈ શકો છો દૂધ ઘટ થવા લાગ્યું છે. તો બસ દૂધની થિકનેસ આવી જ રાખીશું. હજી ઠંડુ થશે એટલે વધારે ઘટ થશે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને દૂધને ઠંડુ થવા દેશું. દૂધ રૂમ ટેમ્પરેચર પર આવી જાય પછી તેને ફ્રીજમાં 1 કલાક રાખી દેશું એટલે તે ઠંડુ થઈ જાય. દૂધ ઠંડુ થાય છે ત્યાં આપણે ફટાફટ કેરીનો પલ્પ બનાવી લઈએ. તો તેના માટે આપણે 4 પાકેલી કેરી લેશું. આવી એકદમ સરસ પાકેલી કેરી હોય તેવી કેરી લેવાની, કાચી નહીં લેવાની, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. બધી જ કેરીને ધોઈને સાફ કરી લીધી છે. હવે કેરીનો ઉપરનો જે ભાગ છે તેને ચપ્પાની મદદથી કાઢી લઈશું અને કેરીને આ રીતના સમારીશું. કેરીને આ રીતના 2 સ્લાઇસમાં કટ કરીશું. પછી ગોટલાની સાઈડનો જે ભાગ છે તેની છાલ કાઢી લઈશું. એકદમ સહેલાઈથી છાલ અલગ થઈ જાય છે. ચપ્પા વગર હાથથી પણ નીકળી જાય છે. તો બધી જ કેરીને આ રીતના સમારી લઈશું. કેરી સરસ રીતના સમારાઈ ગઈ છે. હવે ઘઉં ચારવાના ચારણામાં આ રીતના સ્લાઇસને ઘસીને રસ બનાવીશું. તો આ રીતના રસ બનાવવાથી કેરીના પોષક તત્વો જળવાઈ રહેશે. કેરીના રસ બનાવવાની રેસીપી પણ આગળ મારી ચેનલ પર શેર કરેલ છે. તમે જોઈ શકો છો છાલમાં બિલકુલ કેરીનો પલ્પ રહેતો નથી.
ગોટલાને પણ ઘસીને રસ બનાવીશું. તો ગોટલું સરસ રીતના ઘસાઈને એકદમ ચોખ્ખું થઈ જાય છે. એકદમ સરસ કેરીનો પલ્પ તૈયાર થઈ ગયો છે. જો તમારે આ રીતના પલ્પ ના બનાવવો હોય તો મિક્સર અથવા બ્લેન્ડરમાં પણ બનાવી શકો છો. 1 કલાક બાદ ફ્રીજમાં રાખેલ દૂધ સરસ ઠંડુ થઈ ગયું છે અને સાથે સાથે ઘટ પણ થઈ ગયું છે. હવે આપણે કેરીની પ્યુરી બનાવી છે તે ઉમેરી દઈશું. અને પ્યુરીને દૂધમાં સારી રીતના મિક્સ કરી દઈએ. આમાં આપણે બ્લેન્ડર નથી ચલાવવાનું, આ રીતે ચમચાથી મિક્સ કરીશું. બ્લેન્ડરથી રબડી સ્મૂથ થઈ જશે. ખાસ તો રબડી લચ્છાદાર જ હોય છે. લચ્છાદાર રબડીની રેસીપી પણ મેં મારી ચેનલ પર શેર કરેલ છે. તો તૈયાર છે એકદમ ટેસ્ટી હેલ્ધી મેંગો રબડી. તો તેને સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. આ મેંગો રબડી એટલી ટેસ્ટી બને છે કે તમે એક વખત બનાવશો એટલે વારંવાર બનાવવાનું મન થશે. એટલી જોરદાર ટેસ્ટી બને છે. મેં અડધી કેરીના આ રીતના ટુકડા કર્યા હતા, તેને ઉમેરી દઈશું ને રબડીમાં સારી રીતના મિક્સ કરી દઈએ. રબડી પીતી વખતે કેરીના કટકા મોઢામાં આવે છે તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. ઉપરથી બદામ પિસ્તાની કતરણ, ગુલાબની પાંખડી અને કેરીના ટુકડાથી સજાવીશું. કેટલી સુંદર અને કલરફુલ બની છે, તો જોતા જ પીવાનું મન થઈ જાય તેવી છે ને બાકી. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.